સવરાજ ટ્રેક્ટર વેચવાનું છે મોહિતભાઈને। ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે। અને આ વિડીયો સારો લાગે તો લાઇક શેર, આવા બીજા વિડીયો દરરોજ જોવાય તો આપણું ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેક્ટર છે સવરાજ 735 FE, સારું ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। ટ્રેક્ટરના માલિક છે મોહિતભાઈ। મોડલની વાત કરું તો 2003ના મોડલનું ટ્રેક્ટર છે, હાલ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે। રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા મોહિતભાઈનો કોન્ટેક્ટ કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તે પહેલા મોહિતભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર। બેટરી પણ સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે, બાકી બીજો કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો। ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરના। કિંમત 1,85,000, આ કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। તમારે ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર અને દુદાપુર ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવાનું હોય તો મોહિતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર તમે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો, યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે મોહિતભાઈ નામ હશે અને તેમના મોબાઈલ નંબર હશે, 9744 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।